नमस्कार दर्शक मित्रों, मिड डे न्यूज में आपनो स्वागत छे। शुरुआत करिए मुख्य समाचार थी। 1 जुलाई थी जीएसटी ना अमल माटे सरकार मक्कम। 30 जूननी मध्यरात्रि संसदना विशेष सत्र में एना अमल ने थशे विधिवत जाहेरात। नाणामंत्री अरुण जेटली आपी जानकारी। एनडीएना राष्ट्रपति पदना उम्मीदवार बिहारना राज्यपाल रामनाथ कोविंद ने बीएसपी सीआरएस बीजेडी सहित संख्याबंध पक्षों समर्थन। कांग्रेस गुरुवारे लेशे निर्णय। कोविंदे दिल्ली में पीएम मोदी ने लीधी मुलाकात। भाजपा राष्ट्रीय अध्यक्ष अमित शाह आज जूनागढ़ में सौराष्ट्र झोनना 70,000 जेटला पेज प्रमुखों ने मिशन 2017 माटे आपशे मार्गदर्शन। मुख्यमंत्री विजय रूपाणी पण रहेशे उपस्थित। प्रधानमंत्री नरेंद्र मोदी 29 जूने राजकोट नजीक नर्मदाना नीरना करशे वधामणा। त्रंबा त्रिवेणी संगम खाते पहोंच्या नर्मदाना नीर। मच्छुथी त्रंबा सुधीनी 30 किलोमीटरनी पाइपलाइन मार्फते पाणी पहोंचता स्थानिको खुश। किडनी और लीवर ट्रांसप्लांट दर्दी ने हेलिकॉप्टर भाड़े करने 50% खर्च भोगवशे राज्य सरकार। आरोग्य राज्यमंत्री शंकरभाई चौधरी की जाहरात। अमदावाद की किडनी हॉस्पिटल में ट्रांसप्लांट गौरव उत्सव की उजवणी। आवतीकाले गुजरात में योजनार विश्व योग दिवस की उजवणी की तैयारी चरमसीमाए। आज वहली सवारे अमदावाद में जीएमडीसी ग्राउंड में बाबा रामदेव मार्गदर्शन में हजारों लोगों करो योगाभ्यास। अमदावादना योगना 20 जेटला विश्वविक्रमों की सर्जाशे हारमाळा। सौथी वधु लोक द्वारा योग सतत 51 कलाक, योग सतत 3100 वार, सूर्य नमस्कार जेवा अनेक विक्रमों की जात चकासणी माटे गिनीज अने गोल्डन बुक ऑफ वर्ल्ड रिकॉर्डना अधिकारीओना अमदावाद में धामा। समाचार विगतवार जोईए। एनडीए तरफ थी देशना सर्वोच्च पद राष्ट्रपति माटे रामनाथ कोविंद ने उम्मीदवार तरीके जाहिर कराया छे। राजकारण सिवाय वकीलात पण करी चुकेला बिहारना राज्यपाल देशना भावी राष्ट्रपति बनी शके छे। भाजपना राष्ट्रीय अध्यक्ष अमित शाहे आशा व्यक्त करी छे के तमाम पक्ष एनडीएना उम्मीदवारनुं समर्थन करशे। कोविंद ने अत्यार सुधी मायावती, टीएसआर, बीजेडी, जगन रेड्डी सहित अनेक पक्षों समर्थन मळ्युं छे। कांग्रेस आ अंगे गुरुवारे निर्णय लेशे। 71 वर्षीय कोविंद 2 वखत राज्यसभामां भाजपनुं प्रतिनिधित्व करी चुक्या छे। आ पद माटे 23 जूने नामांकन थवानी संभावना छे। कोविंदे सोमवारे मोड़ी सांजे दिल्ली में प्रधानमंत्री नरेंद्र मोदी की मुलाकात लीधी थी। प्रधानमंत्रीए आशा व्यक्त करी छे के रामनाथ कोविंद असाधारण राष्ट्रपति साबित थशे। तेओ गरीब, दलित, वंचित वर्गों माटे मक्कम अवाज उठावता रहेशे। एनडीए तरफ थी रामनाथ कोविंद ने राष्ट्रपति पदना उम्मीदवार जाहिर करता समग्र देश में उत्साहनो माहौल छे। त्यारे जामनगर सहित सौराष्ट्र में अने राज्य में प्रदेश भाजप तेमज कोळी समाजे उजवणी करी हती। साथे ज देश में दलित समाज प्रतिनिधित्व ने नवी ओळख मळवानी पण आशा व्यक्त कराई हती। गत सप्ताहे ज गोंडल सहित शहरों में बिहारना राज्यपाल रामनाथ कोविंद ना सन्मान समारोह योजाया हता। त्यारे तेमने राष्ट्रपति पदना उम्मीदवार जाहिर करता कोळी समाज उपरांत जामनगर भाजपाना आगेवानो अने कार्यकरोए प्रधानमंत्री अने केन्द्र सरकार प्रत्ये आभारनी लागणी व्यक्त करी हती। एक एवी दिशा में कि जहाँ समाज समरस बने अने खूब विद्वता बिहार ना राज्यपाल तरीके जमने वरिष्ठ काम करी छे अने पार्टी नी विचारधारा साथे रहीने देशना अनेक कामों में आगे कदम राखीने खड़ा रहा छे एवा राष्ट्रपति नु नाम आजे नक्की थयुं छे। जामनगर शहरना सौ आगेवानो अने समाजना आगेवानो, जिल्लाना आगेवानो पण अहींया उपस्थित छे। सौ वती केनेडाना प्रधानमंत्री जस्टिन ट्रूडो साथे प्रधानमंत्री नरेंद्र मोदीनी गईकाले टेलिफोनिक बातचीत थई हती। बन्ने नेताओए पारस्परिक हितने लईने चर्चा करी हती। प्रधानमंत्री मोदीए पेरिस जलवायु करारने लईने फरी एकवार पोतानी प्रतिबद्धता व्यक्त करी हती। प्रधानमंत्री मोदीए केनेडा संघनी 150मी वर्षगांठ पर केनेडाना प्रधानमंत्रीने शुभकामना पाठवी।
પીએમ મોદીએ બંને દેશો વચ્ચે ઝડપથી મજબૂત થતા સંબંધોની સરાહના કરી હતી. બંને નેતાઓએ સંબંધોને વધુ વિકસાવવા સંચાર સહયોગ યથાવત રાખવા અંગે સહમતિ દર્શાવી છે. 1 જુલાઈથી જીએસટી લાગુ કરવા માટે સરકાર પ્રતિબદ્ધ છે. આ અંગે નાણામંત્રી અરૂણ જેટલીએ માહિતી આપી હતી કે 30 જૂનની મધરાતે સંસદનું વિશેષ સત્ર બોલાવી જીએસટી લાગુ થયાની ઔપચારિક જાહેરાત કરાશે. સંસદના સેન્ટ્રલ હોલમાં આ કાર્યક્રમ યોજાશે. નાણામંત્રી અરૂણ જેટલીએ કહ્યું હતું કે જીએસટી કાઉન્સિલે અનેક નિર્ણયો લીધા છે. અપ્રત્યક્ષ કર વ્યવસ્થામાં જીએસટીથી બદલાવ આવશે. 30 જૂન ઓર 1 જુલાઈ કે બીચ મે મધ્યરાત્રિ મિડનાઇટ હોગા 12 બજે ઉસસે સ્વિચ ઓવર હોગા. ઇસ પૂરી પ્રક્રિયા મે अगर हम पीछे देखें तो कई सरकारों ने केंद्र में भी राज्यों में भी इसमें काफी अहम भूमिका निभाई है. जो SGST का कानून था वो भी पारित हुआ, उसको भी एक प्रकार से देश भर में कंसेंसस था, अधिकतर विधानसभाओं में सर्वसम्मति से हुआ. आज जब मैं आपसे बात कर रहा हूं तो केरला और जम्मू कश्मीर को छोड़ के सब राज्यों में कानून बन चुका है. केरला में भी इस सप्ताह आने वाले सप्ताह में बन जाएगा. 1 જુલાઈથી જીએસટીનો અમલ થશે ત્યારે જીએસટીના અમલથી સામાન્ય પ્રજાને ફાયદો થશે તેમ નિષ્ણાતોનું કહેવું છે. જીએસટી લાગુ થતા દરેક વસ્તુનું જ્યાં નિર્માણ થાય છે ત્યાં જ તેનો જીએસટી વસૂલ કરાશે અને ત્યારબાદ કોઈપણ ટેક્સ વેચાણ પર અથવા અન્ય કોઈ ટેક્સ આપવો નહીં પડે. વેપારીઓ અને લોકો બંનેને આનો ફાયદો થવાનો છે. देखिए, जो हमारा GST आने वाला है इसमें व्यापारियों को और जनता को दोनों को फायदा होगा. व्यापारियों के लिए एक बड़ा फायदा ये है कि उन्हें एट अ टाइम एक ही टैक्सेशन अथॉरिटी से डील करना होगा, जो पहले नहीं था. पहले वो स्टेट गवर्नमेंट के लिए जो सेल्स के पर्पज से या वैट के पर्पज से वो स्टेट गवर्नमेंट के अथॉरिटी से डील करते थे और एक्साइज के लिए या सर्विस टैक्स के लिए वो सेंट्रल अथॉरिटी से डील करते थे. एक तो वहां पर ये प्रोसीजर उनको फायदा है. इसके अलावा दूसरा फायदा, जो मूलभूत फायदा ये है कि वो एक स्टेट में जो टैक्स पे करते थे वो उसका क्रेडिट दूसरे स्टेट में नहीं मिलता था जो सेल्स टैक्स में. इसी तरह जो सेंट्रल सेल्स टैक्स था या CST था उसका क्रेडिट उनको नहीं मिलता था, जो कि नई रिजीम में CGST, SGST और IGST तीन जो लेवी हैं उन तीनों का क्रेडिट उनको हर स्टेज पे मिलेगा. तो ये तो व्यापारियों के लिए फायदा हो गया. इससे जो कंज्यूमर है या जो उपभोक्ता है उसको ये फायदा होगा कि जो टैक्सेशन है उसका जो कास्केडिंग इफेक्ट यानी टैक्स ऑन टैक्स जो है वो खत्म हो जाएगा, जिससे कि वस्तुओं और सेवाओं का जो मूल्य है उसमें गिरावट आएगी. आम जनता ने जेने जे कंज्यूमर वर्ग छे एने टैक्सेशन जे कास्केडिंग इफेक्ट हती एनाथी चाकारो मळे छे, एने चीज वस्तुओ सप्लाय सस्तो थवानी संभावना पूरेपूरी रहेली छे. कंज्यूमर ने आ फायदो छे. જ્યારે વેપારીઓ છે એમને જે ડિફરન્ટ ઓથોરિટી સાથે જે ડીલ કરવાનું આવતું હતું ડિફરન્ટ ટેક્સેશનના કારણે, એ હવે દૂર થશે. એક જ ઓથોરિટી સામે એ લોકોએ રિટર્ન ફાઇલ કરવાના, એની સામે જે બી એસેસમેન્ટ પ્રોસિજર છે સિંગલ ઓથોરિટી કરશે. એટલે મલ્ટિપલ લેયરના જે અમને ટેક્સ કોમ્પ્લાયન્સ હતા એ સિંગલ થઈ જાય છે, સિંગલ રિટર્નમાં સમાવેશ થઈ જાય છે. બે ઓથોરિટીનું સિંગલ જ રિટર્ન રહેશે, એક જ રજિસ્ટ્રેશન લેવાનું છે. આ રીતે એમને બેનિફિટ છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ જૂનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટીના ગ્રાઉન્ડ ખાતે સૌરાષ્ટ્ર પેજ પ્રમુખ સંમેલનમાં હાજરી આપવાના છે. આ સંમેલનમાં મુખ્યમંત્રી વિજય રૂપાણી, નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણી, યુવા પાંખના પ્રમુખ ઋત્વિજ પટેલ સહિત સૌરાષ્ટ્ર ઝોનના કાર્યકરો ઉપસ્થિત રહેશે. લગભગ 70,000 જેટલા પેજ પ્રમુખોના આ સંમેલનને અમિત શાહ સંબોધન કરવાના છે, જે પહેલા યુવા ભાજપ દ્વારા 5,000 બાઇકર્સની વિશાળ રેલી સ્વરૂપે અમિત શાહનું સ્વાગત કરાશે. ત્યારબાદ અમિત શાહની આગેવાનીમાં પેજ પ્રમુખોને ચૂંટણી અંગે માર્ગદર્શન આપવામાં આવશે. આજે જ્યારે ગુજરાતના પનોતા પુત્ર અને અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી અમિતભાઈ શાહ જૂનાગઢ ખાતે સૌરાષ્ટ્ર ઝોનના પેજ પ્રમુખ સંમેલનમાં પધારવાના છે, ત્યારે ખાસ કરીને ભારતીય જનતા યુવા મોરચામાં ખૂબ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અમે 5,000 કરતા વધુ બાઇક સાથે આદરણીય અધ્યક્ષશ્રીનું સ્વાગત કરવાના છીએ અને અમારા અધ્યક્ષશ્રીને એ બાઇક રેલી સ્વરૂપે અમે અહીંયા સભા સ્થળ સુધી લઈ આવવાના છીએ અને જે પ્રમાણે આદરણીય અધ્યક્ષશ્રીની અધ્યક્ષતામાં એમના નેતૃત્વમાં જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીનો વિકાસ થયો છે જોતા સમગ્ર જૂનાગઢ અને સૌરાષ્ટ્ર જિલ્લાના યુવાનો, એ સૌરાષ્ટ્ર ઝોનના યુવાનો એ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષશ્રીને
સત્કારવા માટે થનગની રહ્યા છે. આજે અનેરો ઉત્સાહ જૂનાગઢની અંદર જોવા મળે છે કે જૂનાગઢમાં પહેલી વખત આ ટાઈપનું મોટું સંમેલન આખા સૌરાષ્ટ્રનું થયું, પ્રથમ દાખલો છે. અને આ રીતે આ કાર્યકર્તાઓની અંદર જોમ પૂરવા માટે અને માર્ગદર્શન આપવા માટે માનનીય અમિતભાઈ શાહ 3 વાગે આવે છે અને 2 વાગે એલિપેડમાંથી ઉતરશે. ભોજન સમારંભ સર્કિટ હાઉસમાં કરી અને રેલી સ્વરૂપે 5000ની બાઇક રેલી કરવાના છે યુવા ભાજપના દ્વારા. અને એની અંદર આગળ 50 મહિલાઓ મોટરસાઇકલ લઈ સાફો બાંધીને પણ એનું ભવ્ય રીતે સ્વાગત કરવાના. અત્યારે જૂનાગઢમાં થનગનાટ છે. રાજકોટવાસીઓ માટે ગઈકાલે સોનાનો સૂરજ ઉગ્યો હતો. સરકારની સૌની યોજના થકી હવે રાજકોટવાસી પાણીથી તરબતર થશે. સરકારની મહત્વાકાંક્ષી 500 કરોડની યોજના થકી નર્મદાથી મચ્છુ અને મચ્છુથી આજી ડેમ સુધી પાણી પહોંચાડવાનો શુભારંભ થઈ ચૂક્યો છે, જેનો અદભુત નજારો નિહાળવા માટે લોકોના ટોળા ઉમટ્યા હતા. આ નીરના વધામણા કરવા વડાપ્રધાન 29 જૂને ખુદ રાજકોટના આંગણે આવવાના હોય રાજકોટવાસીઓમાં અનેરો થનગનાટ જોવા મળ્યો છે. નર્મદા મૈયાના નીરનો ધસમસતો પ્રવાહ રાજકોટ આવી પહોંચ્યો છે. સૌની યોજના અંતર્ગત કરોડોના ખર્ચે નર્મદાનું પાણી પાઇપલાઇન મારફત રાજકોટના આજી ડેમ ખાતે પહોંચાડવામાં આવી રહ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 29 જૂને નર્મદાના નીરના વધામણા કરાવવાના છે એ 3 વાગ્યા ગામે નર્મદાના નીર આવી પહોંચ્યા હતા. પીએમના આગમન સુધીમાં અડધો આજી ડેમ પાણીથી ભરી દેવામાં આવશે, જેથી હવે રંગીલા રાજકોટવાસીઓને ઘણા સમયથી કનડતો પાણીનો પ્રશ્ન હવે ભૂતકાળ બની જશે. ત્યારે નર્મદા નીરના વધામણા કરવા મુખ્યમંત્રી વિજય રૂપાણીના પત્ની અંજલિબેન, રાજકોટ મનપાના મેયર તથા મ્યુનિસિપલ કમિશનર સહિતના આગેવાનો આવી પહોંચ્યા હતા. અત્યારે એક મશીન દ્વારા પાણી 30 કિલોમીટર દૂરથી, એટલે કે મચ્છુથી જે પાણી ફેંકાય છે એ ફેંકાવાનું ચાલુ થઈ ગયું છે. 30 કિલોમીટરની જે પાઇપલાઇન છે એ 10 ફૂટ ડાયામીટરની પાઇપલાઇન છે. ખૂબ મોટી પાઇપલાઇન દ્વારા આ પાણી અહીંયા પહોંચી રહ્યું છે. અત્યારે આજી ડેમમાં 500 MCFT પાણી ઠલવાય એ રીતનું ગણતરી છે. મચ્છુ ડેમ ખાતે 1750 હોર્સ પાવરના 2 પંપ મૂકવામાં આવ્યા છે, જેના થકી ત્રંબા ગામમાં ત્રિવેણી સંગમ ખાતે 30 કિલોમીટરની પાઇપલાઇન મારફતે નર્મદા નીર પહોંચ્યું છે. આ 30 કિલોમીટરની પાઇપલાઇન 10 ફૂટ ડાયામીટરની છે. હાલ આજી ડેમમાં 500 MCFT પાણી ઠલવાય તેવી ગણતરી છે. ઘણા વખતથી આજી ડેમ ઓવરફ્લો થયો ન હતો, પરંતુ આ વર્ષે નર્મદાના નીરથી ઓવરફ્લો થાય તેવું સરકારે આયોજન કર્યું છે. નર્મદાના નીર જે ગામોને મળશે તે ગામડાઓમાં ગ્રામજનો દ્વારા ઉત્સાહ સાથે લાપસીના આંધણ મુકાયા હતા અને પરંપરાગત રીતે લાપસી તૈયાર કરીને એકબીજાના મોં મીઠા કરાવી માં નર્મદાને આવકાર્યા હતા. વરસાદ સિવાય આ નદીમાં કોઈ દી પાણી આવ્યું નથી અને ત્રિવેણી અહીં ધામ છે અને આ નદી મોદી સાહેબે જે આ પાણીની યોજના બનાવી છે અને એ યોજનાને લઈને ત્રંબા ગામથી રાજકોટ ડેમથી ત્રંબા સુધી 14 કિલોમીટર ખેડૂને મોટામાં મોટો ફાયદો છે અને ગામની માટે કાયમનો પ્રશ્ન હલ થઈ ગયો છે. મહત્વનું છે કે નરેન્દ્ર મોદી વડાપ્રધાન બન્યા બાદ સૌ પ્રથમ વખત રાજકોટ આવી રહ્યા હોય તેઓના સ્વાગત માટે ટીમ BJP દ્વારા તડામાર તૈયારી શરૂ થઈ ગઈ છે. દૂરદર્શન સમાચાર માટે રાજકોટથી હરેશકુમાર પંડ્યાનો રિપોર્ટ. કિડનીના દર્દીઓની સારવાર માટે રાજ્ય સરકાર દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવી છે, જે મુજબ કિડની તથા લીવરના પ્રત્યારોપણ માટે હેલિકોપ્ટર ભાડે લેવા માટેનો 50% ખર્ચ રાજ્ય સરકાર ભોગવશે. આરોગ્યમંત્રી શંકરભાઈ ચૌધરીએ અમદાવાદની સિવિલ કિડની હોસ્પિટલ ખાતે ટ્રાન્સપ્લાન્ટ ગૌરવ દિવસની ઉજવણીમાં આ મહત્વની જાહેરાત કરી હતી. આજથી 38 વર્ષ અગાઉ વિદેશથી આવીને ડોક્ટર HL ત્રિવેદીએ ગુજરાતના કિડની રોગથી પીડાતા દર્દીઓ માટે 1989માં સૌ પ્રથમ કિડની ટ્રાન્સપ્લાન્ટની શરૂઆત કરી હતી. ગઈકાલે કિડની હોસ્પિટલ ખાતે ટ્રાન્સપ્લાન્ટ ગૌરવ દિવસની ઉજવણી દરમિયાન કિડનીની બીમારીમાંથી સાજા થયેલા લોકોને આરોગ્યમંત્રીના હસ્તે નવજીવન સન્માન અર્પણ કર્યું હતું. ઉલ્લેખનીય છે કે કિડની હોસ્પિટલ દ્વારા અત્યાર સુધીમાં 5000 કિડની પ્રત્યાર્પણ અને 223 લીવર ટ્રાન્સપ્લાન્ટ સફળ રીતે કરવામાં આવ્યા છે અને વર્ષના અંત સુધીમાં કિડની હોસ્પિટલમાં નવા બિલ્ડિંગનું કાર્ય પણ પૂર્ણ કરવામાં આવશે. ટ્રાન્સપ્લાન્ટ માટે કિડની અને લીવર માટેના જે હિન્દુસ્તાનમાં જ નહીં પણ દુનિયાની અંદર કોઈ એક ઇન્સ્ટિટ્યૂટે આ પ્રમાણનું મોટું કામ કર્યું હોય એનો એક રેકોર્ડ કર્યો છે. ગુજરાતે અનેક બાબતોમાં પહેલ કરી છે. કિડની ઇન્સ્ટિટ્યૂટ
એ હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ હોય કે કિડની ટ્રાન્સપ્લાન્ટ હોય તો ગુજરાતના કોઈ પણ શેડેથી કોઈ પોતાનું અંગદાન આપવા માટેની ઈચ્છા વ્યક્ત કરે અને બ્રેન્ડેડ આ ટાઈપના કોઈ વ્યક્તિ થાય તો કેડેવર ટ્રાન્સપ્લાન્ટ કરવા માટે હાર્ટ હોય કિડની હોય તો તેના અંગને પ્રત્યારોપણ કરવા માટે જે પણ જગ્યાએથી લાવવું હોય તો ત્યાં લાવવા માટે ગુજરાતના કોઈ પણ છેડેથી તેનો જે હેલિકોપ્ટરનો ખર્ચ જે કંઈ થશે તે 50% જેટલો ખર્ચ રાજ્ય સરકાર કરશે. 2010માં છે મને લિવર સિરોસિસ થઈ ગયું હતું, એમાં છે ને મને હિપેટાઇટિસ સી થયું હતું, એટલે મારું ઓપરેશન કરવામાં આવ્યું. અહીંયા ડૉક્ટર પ્રાંજલ મોદીએ કર્યું, ત્યાં મને કેડેવર મળેલું. મારા હિપેટાઇટિસ બી ને લીધે મારું લિવર ડેમેજ થયું હતું, ત્યાં આગળ મારું નવું લિવર પ્રત્યારોપણ કર્યું અને આજે 6 વર્ષથી નવી લાઈફ જીવી રહ્યો છું. સ્વસ્થ તનમનનો સંગમ એટલે યોગ, ભારતની આ પરંપરાને વિશ્વ આખાએ અપનાવી છે અને આવતીકાલે 21 જૂને 3જો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ વિશ્વભરમાં ઉજવાશે. સ્વાસ્થ્યના આ અનોખા સંયોગની ખાસ ઉજવણી થઈ રહી છે અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડમાં. આજે સતત બીજા દિવસે યોગ ગુરુ બાબા રામદેવની આગેવાનીમાં મોટી સંખ્યામાં અમદાવાદીઓએ વહેલી સવારથી જીએમડીસી ગ્રાઉન્ડમાં યોગાભ્યાસ કર્યો. સતત 4 દિવસ સુધી બાબા રામદેવની આગેવાની હેઠળ યોગ શિબિર યોજાઈ રહી છે. આ સાથે જ ગામડાઓમાં પણ યોગાભ્યાસના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેને યોગ શિક્ષકો સાથે નેતાઓ પણ પ્રોત્સાહન પૂરું પાડી રહ્યા છે. આપણી આ ભારતીય પરંપરા અને સંસ્કૃતિ અને ઋષિ મુનિઓની આ ખોજ આ દેશને સર્વશ્રેષ્ઠ મનને શાંત રાખવા માટેનો એક મંત્ર યોગ આપેલો છે. આપના સૌના માધ્યમથી સમગ્ર ગુજરાતીઓ આવતીકાલે આ પ્રસંગે ઉમટી પડે એવી આશા સાથે વિરમું છું. જીવન માટે યોગ ભગાવે રોગ. ધન્યવાદ. તન અને મનના સ્વાસ્થ્ય પ્રત્યે જરૂરી યોગ પ્રત્યે આવેલી જાગૃતિ આવકાર્ય છે. वो हमारे आध्यात्मिक के साथ योग को जोड़ा है, इसीलिए बहुत ही अच्छा लग रहा है कि भाई योग करना खाली शरीर के लिए नहीं है, परम जो अपना अंतिम लक्ष्य है जो आत्मा से परमात्मा से मिलने का, इसमें इन्होंने बड़ा सा हमें मार्ग दिखाया है. ये सबको करना चाहिए, मेडिसिन को छोड़ के इसमें आना चाहिए. अपने मेडिसिन जितना हम लेते हैं उतना सही लगता है, लेकिन बाद में नहीं. योग रोज करता ही हूँ, सब मेरे शरीर में जो कोई भी દર્દ હોતા હે સબ મિટ જાતા હે. યોગ દિવસની ઉજવણી સાથે વિશ્વ વિક્રમોની હારમાળા પણ સર્જાવા જઈ રહી છે. એઈસી ગ્રાઉન્ડ ખાતે પતંજલિ યોગપીઠના સહયોગથી એક જ સ્થળે 1.25 લાખ લોકો યોગ કરી રેકોર્ડ બનાવશે, તો શહેરમાં 5 સ્થળોએ એક સાથે યોગાભ્યાસનો પણ રેકોર્ડ થશે. વ્યક્તિગત વિશ્વ વિક્રમ હેઠળ યોગાભ્યાસી મહેશ યોગી દ્વારા સતત 51 કલાક યોગાભ્યાસ, તો પતંજલિ યોગ શિક્ષક પંકજ દ્વારા સતત 3100 વખત સૂર્ય નમસ્કાર ઉપરાંત સૌથી વધુ સમય શીર્ષાસન, નવલી ક્રિયા, પુશઅપ્સ જેવા 20 રેકોર્ડ સર્જાવા જઈ રહ્યા છે. કલ સુબહ 8 બજે ઇનકા 51 ઘંટે કા યોગ મેરાથન પૂરા હોને વાલા હૈ ઓર કરીબ 600 આસનો કે સાથ યે વર્લ્ડ રેકોર્ડ બનને વાલા હૈ તો ઉસકી એક ઝલક આપકો હમ યહાં દિખા રહે હૈ. એસે બાકી જો વિશ્વ કીર્તિમાન હૈ વો कल तक और बनने वाले हैं. अंतर्राष्ट्रीय योग दिवस के अवसर पर स्वामी रामदेव जी एवं गुजरात सरकार के संयुक्त तत्वाधान में जो कार्यक्रम यहाँ पर किया जा रहा है, इसमें काफी सारे विश्व रिकॉर्ड बन रहे हैं. गोल्डन बुक ऑफ वर्ल्ड रिकॉर्ड्स के रिप्रेजेंटेटिव ग्रुप में मैं और आलोक सर यहाँ पर हम लोग सारे प्रोग्राम के ऊपर नजर रख रहे हैं. लॉन्गेस्ट सूर्य नमस्कार मैराथन पंकज हैं, वो इस रिकॉर्ड का अटेम्प्ट करने वाले. इसी तरह से कुछ और विश्व रिकॉर्ड हैं, पुशअप के हैं, सूर्य नमस्कार के हैं, शीर्षासन के हैं. इस कुल मिला के पतंजलि योगपीठ के 20 कार्यकर्ताओं द्वारा 20 वर्ल्ड रिकॉर्ड गोल्डन बुक ऑफ वर्ल्ड रिकॉर्ड्स में बनाए जा रहे हैं. न मात्र अहमदाबाद परंतु राज्यना अनेक शहरों में पण योग दिवस की उजवणी थई रही है. जामनगर में 790 केन्द्रों पर एक साथ 3.20 लाख थी पण वधु लोको योगाभ्यास करशे. सुरती लालाओ पण मोटी संख्या में योग करशे, तो सूरतना दिव्यांगो पण योग कार्यक्रम में सामिल थवा थनगनी रहा है. સ્વાસ્થ્યને સુધારનારા અને મનને શાંતિ આપનારા યોગનો ફેલાવો ગામડે ગામડે સુધી થાય તેવા પ્રયાસો સરકાર કરી રહી છે. સ્વસ્થ મન અને સ્વસ્થ શરીર એક સ્વસ્થ સમાજની રચના કરશે. દૂરદર્શન સમાચાર અમદાવાદ. અને હવે આંટો મારીએ એવી સરકારી ઓફિસમાં જ્યાં કાર્યની શરૂઆત થાય છે યોગ અને પ્રાર્થનાથી.
आ छे गांधीनगर खाते आवेली ग्राम विकास विभागनी कचेरी के ज्यां कर्मचारीओ दररोज कार्यनी शरूआत योग अने प्रार्थनाथी करे छे अने आनी शरूआत करावी छे कमिश्नर डॉक्टर जयंती रविए। जी हां, ज्यारथी तेओए ग्राम विकास विभागमां कमिश्नर तरीके कार्यभार संभाळ्यो छे त्यारथी तेमणे समाज माटे उदाहरणरूप नवो चीलो चात्र्यो छे। त्यारथी तेमणे समाज माटे उदाहरणरूप नवो मार्ग चिंध्यो छे। तेमनुं मानवुं छे के पोताना विभागना दरेक कर्मचारी नात जातना भेदभाव भूली एकबीजानी नजीक आवे। छेल्ला बे वर्षथी आ विभागना अधिकारीओ अने कर्मचारीओ माटे ऑफिस समय पहेला योग अने प्रार्थनानो नित्य नियम बनी गयो छे। जीवन मां प्रार्थना महत्व खूब महत्वनु छे। गांधीजी बापू पण कहेलू कि प्रार्थना ए आत्मानो खोराक छे। तेथी आत्माने प्रवजित करवा माटे सौ प्रथम आपणा जीवननी शरूआत प्रार्थनाथी करवी जोईए। अत्यारे ऑफिसोमां पण आपणुं जे ऑफिस कामगीरी जे छे ए जो प्रार्थनाथी शुरू करवामां आवे तो दरेकना कर्मचारीना मनमां एक सारो भाव। ग्राम विकास राज्य मंत्री जयंतीभाई कवाड़ियानुं कहेवुं छे कि अमारा विभागमां लोको एक जूथ थईने कार्य करे छे जेथी बधा कार्य सरळताथी पार पड़े छे। वधुमां मंत्रीश्रीए तेमना विभागमां थता योगना कार्यक्रम विशे पोतानो अनुभव पण व्यक्त कर्यो हतो। ग्राम विकास विभागनी अंदर अमारा सचिव सवारमां तमाम कर्मचारीओ साथे मळीने प्रार्थना सभा करता होय छे। 10-15 मिनिट योगा करता होय छे। 21 तारीखे जे योगा दिवस आपणे उजवी रह्या छीए तो स्पष्टपणे मारुं मानवुं छे के मैं कीधुं के अमारा विभागनी अंदर योगा करे छे तो योगा करवाथी पोताने तंदुरस्ती पोताना जीवननी स्टेमिना वधे छे। योग ने कारण व्यक्ति मात्र तनाव भरी स्थिति माथी बाहर तो आवे छे परंतु मन ने पण शांति नो अनुभव थाय छे अने शरीर तंदुरस्त रहे छे। त्यारे ग्राम विकास विभाग नी सरकारी ऑफिसो मा योग अने प्रार्थना नित्यक्रम बनी जता हवे कर्मचारीओ ने काम नो भरण न लागता तेओ प्रफुल्लित मन थी काम करी रह्या छे। दूरदर्शन समाचार माटे गांधीनगर थी महेन्द्र रावल नो रिपोर्ट। अमदावाद शहर में परंपरागत रीते निकलती भगवान जगन्नाथ की रथयात्रा की तैयारी ने जगन्नाथ मंदिर द्वारा आखरी ओप अपाई रह्यो छे। त्यारे शहरीजनों माटे खास आकर्षण जगाड़े एवा अंक कसरत ना दाव, लाठी दाव, मोटरसाइकल करतब वगैरह की सखत तालीम लई निष्णात भाविको तेमना करतबों बतावा थनगनी रह्या छे। अखाड़ा उस्ताद प्रवीणभाई जणाव्या प्रमाणे तेओना आ अखाड़ा में 50-100 युवानों भाग लई सतत एक महीना की प्रेक्टिस करी रथयात्रा में जोड़ाय छे अने तेमना कर्तव्यों भगवान जगन्नाथ जी ना सानिध्य में प्रदर्शित करे छे। आ भक्तजनों लाठी दाव, मलखम, अंग कसरत ना दाव, मोटरसाइकल ना कर्तव्यों करी भगवान जगन्नाथ ने रीझवे छे। दरेक व्यायामवीर पोतपोताना हिसाबे मध्यम वर्ग ना गरीब वर्ग ना होय छे। पोतानो टाइम फाड़ी रातना 9 वगे रातना 11 वगे प्रेक्टिस करवा रोज आवे छे अने पोतानो सारो परफॉर्मन्स बतावे छे। नगरजनों तरफथी भी सारो अमने प्रसिद्धिताद मळे छे। जेम के अमुक विस्तार आवता अमने घणी परेशानी थाय छे एनी पर के अमने चारे बाजुथी घेरी अने के अहींया दाव बताओ, अहींया दाव बताओ, ऊपर के पाक नाखता होय, काकरी नाखता होय अथवा पाणीना पाउच फेंकता होय। ए मारी नम्र विनंती छे के आ वखते आवो असील अने प्रयत्न करे। ખાડામાં હું લાકડી દાવ, પટ્ટા વડે લીંબુ કાપું, બટાકું કાપું, ખીલાના પાટિયા પર સૂઈને પથ્થર તોડાવું 50 કિલોનો, બાઇકની જમ્પ અમે સૂઈ છીએ તેના પર બાઇકની જમ્પ મરાવવાની, સડકતી રિંગમાંથી હું જમ્પ મારું છું। છેલ્લા 20 વર્ષથી હું આ બધા કરતબ કરું છું। અરવલ્લી જિલ્લાના મોડાસામાં નગરપાલિકા દ્વારા સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો જેમાં મોટી સંખ્યામાં નગરજનોએ ભાગ લીધો। વોર્ડ નંબર 1-3 માટે યોજાયેલા આ કાર્યક્રમમાં 1,346 અરજીઓ આવી હતી જેમાંથી મોટાભાગની અરજીઓનો સ્થળ પર જ નિકાલ કરવામાં આવ્યો હતો જેમાં જાતિના દાખલા, બીપીએલ કાર્ડ, આવકના દાખલા, રેશનિંગ કાર્ડ, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, મા અમૃતમ અને મા વાત્સલ્ય કાર્ડનો સમાવેશ કરાયો। આ ઉપરાંત પાણી પુરવઠાના પ્રશ્નોનો પણ નિકાલ કરાયો હતો તો બેંકમાં ખાતું ખોલાવવું, સમાજ કલ્યાણને લગતી કામગીરી, ઉજાલા યોજનાની કામગીરી, સખી મંડળને લગતી અરજીઓ પણ કરવામાં આવી હતી જેનો પણ સ્થળ પર જ નિકાલ કરવામાં આવ્યો હતો। લેવાવી છું અને મને મળી ગયો છે અને આ સરથી મને સંતોષ છે। સરકારે એક આ સારી યોજના છે, અમે તો એમ કહીએ છીએ કે વીકમાં એક વખત થવું જોઈએ। આજે અહીંયા તો કાલે મગદુમા સ્કૂલમાં તો કાલે ભાઈ અઠવાડિયા બાદ કોલેજમાં હરેક એરિયા વાઇઝ થવું જોઈએ તે લોકોનો એક તકલીફ બહુ દૂર પડે છે ત્યાં જવાથી।
30 જૂનના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અરવલ્લી જિલ્લાની મુલાકાત લેવાના છે ત્યારે તેમના વધામણા માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. મોડાસામાં સાર્વજનિક દિવાલો પર શિક્ષકો સુંદર ચિત્રકામ કરી રહ્યા છે. 100થી વધુ શિક્ષકોએ શહેરની 15 જેટલી દિવાલો પર અરવલ્લીનો ઇતિહાસ તેમજ સુપ્રસિદ્ધ સ્થળોને તાદ્રશ્ય જીવંત કર્યા હતા. દિવાલો પર આદિવાસી સમાજ વિશે મેશવો ડેમ, માઝુમ ડેમ, વાત્રક જળાશય, શામળાજી મંદિર સહિતના ચિત્રો દોરી રહ્યા છે. આ સમગ્ર કામગીરી પર નગરપાલિકા પ્રમુખ અંગત રસ લઈને દેખરેખ રાખી રહ્યા છે. પ્રધાનમંત્રીની મુલાકાતને લઈને સમગ્ર જિલ્લો જીવંત બન્યો છે. દિવાલો ઉપર જીવંત કરી અને દિવાલો બોલતી થાય અને જાહેર જનતાને ખ્યાલ આવે કે અરવલ્લી જિલ્લામાં શું છે એ માટે કલા રસિકો અને અહીંના સહ જે કાર્યક્રમ સાથે જોડાયેલા નાનાથી મોટી મોટા અધિકારીઓ સુધીના ખૂબ જ ઉત્સાહપૂર્વક કામ કરી રહ્યા છે અને કામ ચાલુ છે. બસ અત્યારે આશા તો એટલી કે ક્યારે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આવે અને તેમના દર્શન કરવા મળે. એ દિવાલોને જીવંત કરવા માટે અરવલ્લી જિલ્લાના તમામ એટીડી શિક્ષકો એ બધાની સહકારથી આજે એ દિવાલોની ઉપર એ દિવાલોને સજીવન કરવા માટે અરવલ્લીની લોકાલિટીનું ચિત્રોનું કામ ચાલી રહ્યું છે અને મોદી સાહેબને આવકારવા માટે આ કામગીરી પૂર જોશથી કરવામાં આવી રહેલી છે. હવે જોઈએ સોશિયલ મીડિયામાં ટ્રેન્ડ થયેલા કેટલાક સમાચારોનો અમારો ખાસ રિપોર્ટ સોશિયલ કનેક્ટ. ભાજપ રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ આજથી 2 દિવસ માટે ગુજરાતની મુલાકાતે છે. તો બીજેપી ગુજરાતના અધિકૃત ટ્વિટર હેન્ડલથી માહિતી આપવામાં આવી છે કે તેઓ આજે બપોરે 2 વાગે જૂનાગઢ ખાતે સૌરાષ્ટ્ર ઝોનના પેજ પ્રમુખ મહાસંમેલનમાં કાર્યકર્તાઓને સંબોધશે. 3જા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે ન્યુયોર્ક ખાતે સંયુક્ત રાષ્ટ્રના મુખ્યાલયને રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવ્યું છે. અભિનેતા અનુપમ ખેરે સ્વિચ ઓન કરી આ રોશની શરૂ કરી હતી. સો ઇટ્સ ગ્રેટ ગ્રેટ ફીલિંગ પર્સનલી ફોર મી એઝ એન ઇન્ડિયન એઝ અ સિટીઝન ઓફ ધ વર્લ્ડ. ત્યારબાદ અનુપમ ખેરે સંયુક્ત રાષ્ટ્રમાં ભારતના સ્થાયી પ્રતિનિધિ સૈયદ અકબરુદ્દીને શેર કરેલા આ વિડીયોને રીટ્વીટ કરી આભાર વ્યક્ત કર્યો છે. યોગ એટલે સ્વાસ્થ્યની ખાતરી. નરેન્દ્ર મોદી યુટ્યુબ ચેનલ પર પ્રસિદ્ધ કરાયેલા આ વિડીયોમાં પ્રધાનમંત્રી યોગની મહત્તા વિશે પ્રેરક વાત કરે છે. આપણે મે સમાહિત કરને કા સામર્થ્ય તબ પ્રાપ્ત હોતા હે જબ સ્વયં કા વિસ્તાર કરતે હે. યોગા એક પ્રકાર છે સ્વ સે સમષ્ટિ કી યાત્રા. યોગા એક પ્રકાર છે અહમ સે વયમ કી ઓર જાણે કા માર્ગ. પરમાત્મા ને હમે ભી જો સોફ્ટવેર દિયા હૈ ના હમે ઉસકે યુઝર મેન્યુઅલ કા પૂરા પતા હી નહીં. હમે ભી માલૂમ નહીં હૈ કે પરમાત્મા ને હમે ક્યા કહ દિયા હૈ. અગર હમ યોગા કે માધ્યમ સે ઉસ યુઝર મેન્યુઅલ કો પઢના સીખ લે તો ફિર ઉપયોગ ધીરે ધીરે આહી. સંવો મના ઇંતજાર મત કીજીએ. ઇસ જીવન મે યોગ કો જીવન કા હિસ્સા બના દીજીએ. દૂરદર્શન સમાચાર માટે સોશિયલ મીડિયા ડેસ્ક થી ઋષિકુમાર પંડ્યા નો રિપોર્ટ. આ સાથે જ આ સમાચાર અહીં સમાપ્ત કરે છે. નમસ્કાર.